નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્રના આ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 9 ગુણોત્તર શ્રેણીનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં પ્રીવિયસ લેક્ચરમાં આપણે અજ્ઞાત પદ મેળવવાના દાખલાઓનો અભ્યાસ કરી રહ્યા છીએ. જેમાં અજ્ઞાત પદ કોઈ શ્રેણી આપેલી હતી, એમાંથી અજ્ઞાત પદ મેળવવાના દાખલાનો અભ્યાસ કરતા હતા. તો હવે એ જ અજ્ઞાત પદના વિશિષ્ટ દાખલાઓનો અભ્યાસ કરીશું. તો સૌ પ્રથમ આપણે અહીંયા રકમ લખશું. એમાં તો કે 3 સંખ્યાઓ કેવી આપેલી છે, તો કે k + 1, 3k - 1 અને 5k + 1 હોય તો k મેળવો. તો 3 સંખ્યાઓ ગુણોત્તર શ્રેણીની t1 = k + 1, t2 = 3k - 1, t3 = 5k + 1. આના ઉપરથી આપણે k મેળવવો છે. તો આપણે પ્રીવિયસ લેક્ચરમાં જે સૂત્ર ઉપયોગ કરતા t1/t2, t3/t2, આવી રીતે t1/t2/t1, t3/t2, t2 3k - 1, t1 k + 1, t3 5k + 1, t2 3k - 1. ક્રોસ ગુણાકાર, તેથી 3k - 1 નો હોલ સ્ક્વેર, કારણ કે બંને સમાન છે. અહીંયા 5k + 1, k + 1 આવું થશે ગુણાકારમાં. તો આના અવયવ પાડવા પડશે. પહેલા પદનો વર્ગ 3k નો વર્ગ કરશો, 3k નો વર્ગ કરો એટલે 9k નો સ્ક્વેર. જેવી નિશાની એવી નિશાની મધ્યમ પર. બેનો ગુણાકાર 3k × 1 કરો એટલે 3k, નિયમના ગુણ્યા 2 કરો એટલે 6k થાય. છેલ્લું પદ પ્લસ બીજા પદનો વર્ગ 1 નો વર્ગ 1. બંનેનો ગુણાકાર કરવો પડશે. 5k × k કરો એટલે 5k નો સ્ક્વેર, પ્લસ 5k + 1 કરો ગુણાકાર એટલે 5k. 1 નો બંને હારે ગુણાકાર 1k થશે, અને 1 × 1 એટલે 1. સરવાળા બાદબાકી કરી નાખીએ તો 9k નો સ્ક્વેર - 6k + 1 = 5k નો વર્ગ, 5 ને 1 6 એટલે 6k + 1. આ બધાય પદ આ બાજુ લઈ આવો એટલે નિશાની બદલાતી જાય. +1 - 5k નો સ્ક્વેર - 6k - 1 = 0. તો +1 - 1 ઉડી જાય. સરવાળા બાદબાકી 9 માંથી 5 જાય એટલે 4k નો સ્ક્વેર. 6 ને 6 12 - 12k = 0. આ પ્લસ છે, ઓલી બાજુ જઈએ તો આ માઇનસ છે, ઓલી બાજુ જઈએ તો પ્લસ. 4k નો સ્ક્વેર = 12k. 4 × k = 12k આવું કરી શકું. તો 4k આ ગુણાકારમાં બાજુ આવે તો ભાગાકારમાં, તો k = 12k ના છેદમાં 4k. k ઉડી જાય, 4 તેરીને 12, તેથી k = 3. આમ k = 3 મળે. આટલી રીતે તમે દાખલાને ગણી શકો છો. ત્યારબાદ આપણે જે હોય દાખલો જોઈશું, થોડોક માઇનસમાં ચેન્જીસ કરશું અને પછી ગણીશું. થોડાક દાખલાઓ તમને પણ હોમવર્કમાં આપશું વિદ્યાર્થી મિત્રો, જેથી કરીને દાખલાની શું રહે, તમને પ્રેક્ટિસ થાય. તો એક દાખલો હું ગણું છું, એક દાખલો છે એ તમારે ગણવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો. તો નેક્સ્ટ એક દાખલો આ રીતે ગણીએ. પહેલાં જોઈ લઈ બેનો ક્રોસ ગુણાકાર એટલે સ્ક્વેર. આ બંનેનો ગુણાકાર, પ્રથમ પદનો વર્ગ 9k જેવી નિશાની, બંનેનો ગુણાકાર 3k, નિયમના ગુણ્યા 2 એટલે 6k, છેલ્લું પદ પ્લસ એટલે પ્લસનો વર્ગ 1. અંદરો અંદર ગુણાકાર એટલે આવું. સરવાળા બાદબાકી કરો એટલે 5 ને 1 6, 5 + 1 એટલે 6. ત્રણે 3 પ્લસ હતા, આ બાજુ આવ્યા તો માઇનસ, પ્લસ માઇનસ ઉડી ગયા. k² ના સરવાળા બાદબાકી એટલે 4k. 6 ને 6 12, 12k માઇનસ હતા, આ બાજુ આવ્યા તો પ્લસ, અને આ છૂટા પડ્યા 4 × k × k. તો આ 4k ગુણાકારમાં બાજુ આવ્યા તો ભાગાકારમાં એટલે 1k અહીંયા વધ્યો, તો k ઉડી ગયા, 4 તેરી 12. બરાબર છે. આ રીતે તમે દાખલાને ગણી શકો. એક દાખલો હું ગણાવું છું માઇનસ વાળો, પછી એક દાખલો તમારે ગણવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો. જોઈ લઈએ છીએ આપણે આ રીતના દાખલાઓ તમારે પ્રેક્ટિસમાં ગણવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ આપણે જોઈશું આવી રીતે
પછીનો નેક્સ્ટ દાખલો જોઈએ તો કે સંખ્યાઓ k પ્લસ 4 k માઇનસ 2 k માઇનસ 4 ગુણોત્તર શ્રેણીમાં હોય તો k મેળવો. ઓકે, આપણે જોઈ શકીએ છીએ કે t1 ઇઝ ઇક્વલ ટુ k પ્લસ 4, t2 ઇઝ ઇક્વલ ટુ k માઇનસ 2, t3 ઇઝ ઇક્વલ ટુ k માઇનસ 4. સૂત્ર મૂકી દઈશું t2 ના છેદમાં t1 ઇઝ ઇક્વલ ટુ t3 ના છેદમાં t2. રેડી? તો હવે t2 ની કિંમત તો છે જ k માઇનસ 2, t1 k પ્લસ 4, t3 k માઇનસ 4, t2 છે k માઇનસ 2. ક્રોસ ગુણાકાર k માઇનસ 2 એટલે k માઇનસ 2 નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ k માઇનસ 4 k પ્લસ 4. આટલું થઈ જાય વિદ્યાર્થી મિત્રો. અવયવ પાડશું k નો સ્ક્વેર એટલે k સ્ક્વેર માઇનસ 2 નો ગુણાકાર 2k, નિયમના ગુણ્યા 2 એટલે 4k થશે, છેલ્લું પદ પ્લસ 2 નો વર્ગ 4, ગુણાકાર k ગુણ્યા k એટલે k નો સ્ક્વેર, k ગુણ્યા 4 એટલે 4k, 4 ગુણ્યા k એટલે માઇનસ 4k, માઇનસ પ્લસ માઇનસ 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 પ્લસ થઈ જાય તો અહીંયા માઇનસ 4 4 16, પ્લસ માઇનસ શું થઈ ગયા? ઉડી ગયા. જેટલા પદ હોય તેને આ બાજુ લઈ લઉં, પ્લસ હોય માઇનસ, માઇનસ હોય પ્લસ, k પ્લસ છે અહીંયા બાજુ આવે તો માઇનસ, આ માઇનસ છે આ બાજુ આવે તો પ્લસ ઇઝ ઇક્વલ ટુ 0, પ્લસ માઇનસ ઉડી ગયા, 4 ને 20 થઈ જશે, 16 ને 4 20, માઇનસ 4k ઇઝ ઇક્વલ પ્લસ 20 ઇઝ ઇક્વલ ટુ 0, માઇનસ છે આ બાજુ જવા દો એટલે પ્લસ 20 ઇઝ ઇક્વલ ટુ 4k. 4 ગુણાકારમાં બાજુ આવે તો ભાગાકારમાં 20 ભેગા 4 કરો એટલે આપણને મળી જશે k ઇઝ ઇક્વલ ટુ 5. આટલો ઇઝી રીતે તમે k મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. આમાં તમારે પ્રેક્ટિસ માટે હું તમને રકમ લખું છું, તમારે હોમવર્કમાં ગણવાની રહેશે ફેરબુકમાં જ. k પ્લસ 2 સંખ્યા k પ્લસ 7 k પ્લસ 17 ગુણોત્તર શ્રેણીમાં હોય તો તમારે k મેળવવાનો છે, બરાબર, જેનો આન્સર તમને મળશે એક્ઝેક્ટલી 3 મળશે. ત્યારબાદ એક દાખલો છે સંખ્યા k પ્લસ ફરીથી રકમ લખું છું k, બીજી સંખ્યા છે k માઇનસ 1, બીજી સંખ્યા છે k પ્લસ 2 હોય તો k મેળવવાનો છે, જેનો આન્સર તમને મળશે 1/4 આન્સર મળવો જોઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. હજી એક દાખલો આવો જ છે k વાળો, તો k પ્લસ 4 સંખ્યા, 4k માઇનસ 2 સંખ્યા, 7k પ્લસ 1 સંખ્યા, તો k મેળવવાનો છે, જેમાં k નો આન્સર તમને મળવો જોઈએ 5, આ 5 મળશે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે પ્રેક્ટિસમાં દાખલા ગણવાના છે. નેક્સ્ટ મળશું ત્યારે આપણે નવી જ રીત નંબર 2 તરફ આગળ વધીશું. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત વિદ્યાર્થી મિત્રો.